ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, તહેવારો આવી રહ્યા છે ને અમારા વડોદરાનું ફેમસ સોલાપુરી ચેવડો હું તમારા માટે લઈને આવી છું. અને એ પણ બહુ જ ઓછા તેલમાં પણ એટલો ટેસ્ટી અને સરસ બનશે. જો તમે હેલ્થ કોન્શિયસ હોય ને તળિયા વગરનું ખાવું હોય તો આ ચેવડો તમારા માટે છે. બહુ ઇઝીલી બનશે. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 500 ગ્રામ આ ચૂરમમરા લીધા છે અને એને 2-3 બેચમાં થોડા થોડા કરી અને તમારે એકદમ સ્લો ફ્લેમ ઉપર કોરા જ પહેલાં શેકી લેવાના છે. હવે તમારે તાંસળામાં 100 ml જેટલું તેલ ઉમેરવાનું છે અને એમાં 5 નંગ મેં લીલા મરચાં નાખ્યા છે. તમને તીખાશ ગમે પણ મરચાંને તમારે એકદમ તળી અને કાઢી લેવાના. તમને થશે 100 ml તેલ લીધું ને ઓછું, પણ ખરેખર સોલાપુરી ચેવડો તળેલો બનતો હોય છે. આપણે તળવાનું સ્કીપ કરી રહ્યા છે પણ તે છતાં એટલો સરસ બનશે. હવે તમારે સિંગદાણાને આવી રીતે તળી લેવાના છે. સિંગદાણા તળાઈ જાય એટલે કાજુને તમારે તળવાના. કાજુ તો તમારે અંદર ઉમેરીને તરત જ કાઢવાના, નહીં તો એકદમ કાળા પડી જશે અને બહુ તળવાના નથી. અને છેલ્લે આ 10થી 12 મેં લીમડાના પાન એ તળાઈ જાય એટલે આપણા જે શેકેલા ચૂરમમરા હતા ને એ તમારે ઉમેરી દેવાના છે. અને એની ઉપર 2 ટેબલસ્પૂન જેટલી મેં દ્રાક્ષ મેં તળી નથી, કારણ કે એકદમ ફૂલી જાય પછી એ એકદમ ચવડ થઈ જાય એટલે. બસ હવે પહેલાં તમારે આ બધું જ બરાબર મિક્સ કરવાનું. આ એટલે કરવાનું કે બધા ચૂરમમરા ઉપર તેલનું કોટિંગ થઈ જશે, કારણ કે આપણે ચૂરમમરા તળ્યા નથી. સોલાપુરી ચેવડો તળેલા જ ચૂરમમરામાંથી બને છે. એ ના થાય ને અને કોટિંગ સરસ થઈ જાય એટલે તમારે પહેલાં બધા મસાલા નાખ્યા વગર તેલવાળા ચૂરમમરાને કરી લેવાના છે. જો એકદમ સરસ તેલવાળા થઈ ગયા છે. હવે આપણે એમાં 50 ગ્રામ ખાંડ તમારે લેવાની છે અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે મેં લગભગ 1 ચમચી જેટલું ઉમેર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે એને પાવડર કરી લેવાનો છે. અને એ પાવડર સૌથી પહેલાં આપણે મસાલામાં બીજું બધું ઉમેરતા પહેલાં આ ખાંડનો પાવડર અંદર ઉમેરી દઈશું, મીઠું અને ખાંડનું મિક્સર. હવે અડધી ચમચી જેટલું તમારે હળદર ઉમેરવાની છે અને 2 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. બસ આ બધું તમે બરાબર મિક્સ કરી લેજો. જો તમારો કોલ્હાપુરી ચેવડો એકદમ સરસ રેડી થઈ જશે. જો એકદમ કમ્પ્લીટ થઈ ગયો ને તમને કલર એવું લાગે છે, કલર પણ એકદમ કમ્પ્લીટ છે. લાઇટને લીધે એવું થાય છે પણ જો હમણાં હું તમને બતાવું છું બહાર ટેબલ પર લઈ જઈને. જો કલરમાં પણ છે ને એકદમ કમ્પ્લીટ. તમને જોઈને ખાવાનું મન થાય ને. તમે આવો સાદો પણ ખાઈ શકો છો અથવા તો મેં તો મઠિયાની સેવ જે બનાવી હતી ને એની રેસીપી હું થોડાક દિવસમાં તમારી સાથે શેર કરીશ. એ સેવને મિક્સ કરીને તમને બેમાંથી જે રીતે ફાવે પણ આ ચેવડો એકદમ સરસ બનશે ફ્રેન્ડ્સ. અને બીજું કે તળિયા વગર એટલે કે કોરો અને તે છતાં એટલો સરસ બનશે. અને જો આપણે તળ્યો નથી ને તો પણ આપણા ચૂરમમરા જો એકદમ સરસ પાવડર થઈ જાય ને એટલા સરસ છે. તો તમે એકવાર પહેલાં શેકી લેવાના ધીરા તાપે અને પછી મસાલો કરો તો પણ તમારો સોલાપુરી ચેવડો બહુ જ સરસ બનશે. તો આ તહેવારમાં આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.